જાણકારી મેળવવી. તો ઘણી વખત આપણે જ્યાં રહીએ છીએ તો આપણને એવું પૂછે કે તમે ક્યાં રહો છો, તો આપણે આપણા ઘરનું નામ સરનામું આપીએ છીએ કે ગામ કે ઘર ગમે તે કહીએ, તો પણ પછી ક્યારેક વિચાર આવે કે એક ગામ કે શહેર શેના ઉપર છે, ક્યાં આવેલું છે, તો આપણા મનમાં એવો વિચાર આવે છે. તો આ જે આપણું ગામ કે ઘર છે એ શેના ઉપર આવેલું છે, પૃથ્વી ઉપર. તો હવે આપણને એક પ્રશ્ન થાય કે ભાઈ પૃથ્વી તો બહુ વિશાળ છે એમ, તો એ શું છે, તો પૃથ્વી વિશે ઘણી વખત આપણને જાણવાની ઈચ્છા થાય છે. તો આજે આપણે આજના વિડીયોમાં પૃથ્વી વિશે આપણે જ્યાં રહીએ છીએ તે પૃથ્વી વિશે જાણકારી મેળવીશું. તો પૃથ્વી પર આપણે ઘણી વખત પાછો એવો વિચાર આવે કે આ પૃથ્વી ક્યાં છે,
હોય છે. શુક્રની આસપાસ વાયુઓ અને વાતાવરણના ઘાટા આવરણ આવેલા હોવાથી વૈજ્ઞાનિકો તેનો ખૂબ જ ઊંડાણથી અભ્યાસ કરી શક્યા નથી. તો હવે શુક્ર પછીનો જે ગ્રહ છે જેના ઉપર આપણે રહીએ છીએ, જે પૃથ્વી ઉપર આપણું ઘર આવેલું છે, જેને કહેવાય છે અર્થ, તેનું સ્થાન છે શુક્ર અને મંગળની વચ્ચે આવેલી છે. પૃથ્વી ક્યાં આવેલી છે? શુક્ર અને મંગળની વચ્ચે. તો પૃથ્વીને પોતાની ધરી ઉપર
હવે યુનિટ